નમસ્કાર મિત્રો, હું મિત પટેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું। તો મિત્રો, હવે ધોરણ 8 ની અંદર આપણે સ્વાધ્યાય 8.2 ની અંદર પ્રશ્ન નંબર 3 વિશે જોઈશું। તો એની અંદર આપણે મિત્રો ગુણાકાર કરવાના છે, જે એકદમ સિમ્પલ છે। જેની અંદર પ્રથમ કોષ્ટકમાં જે આપેલ સંખ્યા છે એનો આ આડી હરોળમાં આપેલી દરેક સંખ્યા વડે આપણે ગુણાકાર કરવાના છે। એટલે કે મિત્રો 2x નો સૌપ્રથમ 2x વડે ગુણાકાર કરીશું। તો કરી જોઈએ। તો 2x ગુણ્યા 2x કરીશું મિત્રો, તો આપણને જવાબ મળશે 2 દુના 4 અને x ગુણ્યા x એટલે x નો વર્ગ। બરાબર મિત્રો। એવી રીતે 2x નો -5y સાથે ગુણાકાર એટલે કે 2 પંચા 10 અને પ્લસ માઇનસ આવશે અને x * y। બરાબર મિત્રો। એવી રીતે 2 તરી 6 x નો વર્ગ અને x એટલે કે x નો ઘન। એવી રીતે 2 4 તો 2 ચોક 8 અને પ્લસ માઇનસ x વર્ગ y, કારણ કે અહીંયા એક x છે ને અહીંયા એક x છે। પછી 2x નો 7x2y સાથે ગુણાકાર એટલે કે 2 સત્તા 14 x નો ઘન y। એવી રીતે 2 નવા 18 માઇનસ x નો ઘન અને y નો વર્ગ। બરાબર મિત્રો। એવી જ રીતે -5y નો આ દરેક સંખ્યા વડે ગુણાકાર કરીશું। તો -5y નો અહીંયા ગુણાકાર કરતા 5 દુના 10 xy, પણ નિશાની કઈ આવશે તો માઈનસ પ્લસ 5 * 5 = 25y²। બરાબર મિત્રો। એવી રીતે 5 તરી 15 માઈનસ x² y, 5 ચોક 20 માઈનસ પ્લસ xy², 5 સત્તુ 35 પણ માઈનસ, યાર થોડું છોટું લખો ખબર પડે, -35 x² છે ને y એટલે x² y²। બરાબર। એવી રીતે માઈનસ પ્લસ 5 નવા 45 x² y નો ઘન એટલે કે y ની 3 ઘાત। એવી રીતે મિત્રો 3x નો વર્ગ એનો આ સંખ્યા વડે ગુણાકાર કરીશું। તો 3 દુના 6 x નો ઘન, 3 પંચા 15 પ્લસ માઇનસ x² y। બરાબર મિત્રો। એવી જ રીતે 3 તારી 9 x નો વર્ગ ને x નો વર્ગ એટલે x ની 4 ઘાત થશે મિત્રો। એવી રીતે 3 ચોક 12 પ્લસ માઇનસ અને x નો ઘન y। હવે 3 નો 7 જોડે ગુણાકાર, 3 સત્તા 21 x ની 3 ઘાત x ની 4 ઘાત, કેમ કે x નો વર્ગ છે મિત્રો, અને y। એવી રીતે 3 નવા 27 પ્લસ માઇનસ 27 x ની 4 ઘાત અને y ની 2 ઘાત। જોઈ કે એકદમ સો ઈઝી। બરાબર, એકદમ ઈઝી છે। હવે આ -4xy નો આની સાથે ગુણાકાર, તો 4 દુના 8 પ્લસ માઇનસ x² y। આવી રીતે -4 માઇનસ પ્લસ 4 પંચા 20 x y²। બરાબર મિત્રો। એવી રીતે માઇનસ પ્લસ 4 તરી 12 x નો ઘન અને y। એવી રીતે માઇનસ પ્લસ ચોકું 16 x² y²। એ જ રીતે 4 સત્તા 28 કેવા માઇનસ, કે માઇનસ પ્લસ -28 આવશે, -28 x² y, અને અહીંયા x એટલે x નો ઘન અને y નો વર્ગ। બરાબર મિત્રો। એવી રીતે માઇનસ પ્લસ 4 નવા 36 x ની 3 ઘાત અને y ની પણ 3 ઘાત। બરાબર મિત્રો। એવી જ રીતે
7 નો 2 સાથે ગુણાકાર, તો 7 દુના 14, x નો ઘન અને y 7 પંચા 35, કેવા માઈનસ, કેમ કે પ્લસ છે, પ્લસ માઈનસ માઈનસ, x સ્ક્વેર અને y સ્ક્વેર. એવી રીતે મિત્રો 7 તરી 21, x ની 4 ઘાત અને y 7 ચોક 28, કેવા માઈનસ 28, અને x ની 3 ઘાત અને y ની 2 ઘાત. બરાબર મિત્રો. એવી રીતે 7 49, x નો 4 ઘાત અને y ની 2 ઘાત. હવે 7 9 63 પ્લસ માઈનસ માઈનસ આવશે, x નો વર્ગ x ની 4 ઘાત અને y નો વર્ગ અને અહીંયા એક y એટલે y ની 3 ઘાત મિત્રો. બરાબર, એકદમ ઈઝી છે મિત્રો. જેટલી સંખ્યા છે x નો વર્ગ છે ત્યાં પણ x નો વર્ગ છે, તો ટોટલ x ની 4 ઘાત થશે. એવી જ રીતે -9 અને 2, તો 9 દુના 18, પણ કેવા -18 આવશે, અહીંયા -18, તો 18 x નો ઘન અને y, તો માઈનસ માઈનસ પ્લસ, 9 પંચા 45, x નો વર્ગ અને y નો વર્ગ. એવી રીતે 9 તરી 27, માઈનસ 27 આવશે અહીંયા, પ્લસ માઈનસ, x ની 4 ઘાત અને y ની 1 ઘાત છે. એવી રીતે માઈનસ માઈનસ પ્લસ, 9 ચોક 36, xy x એટલે x નો ઘન અને y નો વર્ગ મિત્રો. એવી રીતે માઈનસ માઈનસ પ્લસ, 9 ચોક 36 આવી ગયા. હવે 9 માઈનસ પ્લસ માઈનસ, 7 9 63, અહીંયા x નો વર્ગ છે, અહીંયા માઈનસ આવશે, માઈનસ 63, x નો વર્ગ એટલે x ની 4 ઘાત અને y ની 2 ઘાત. એવી જ રીતે માઈનસ માઈનસ પ્લસ, 9 9 81, અહીંયા x ની 2 ઘાત, અહીંયા પણ x ની 2 ઘાત એટલે કે x ની 4 ઘાત અને y ની 3 ઘાત. x ની 4 ઘાત અને y ની 3 ઘાત. તો મિત્રો આ રહ્યા આપણા દરેક ગુણાકારના જવાબ. મિત્રો આની અંદર એકદમ સિમ્પલી રીત યાદ રાખવી હોય તો યાદ રાખવાનું કે આપેલી બે સંખ્યાનો પહેલા ગુણાકાર કરી દેવાનો અને જેટલી વખત જેટલી ઘાત હોય જે ચલની ઉપર એ ઘાતનો સરવાળો કરવો. એટલે કે અહીંયા x ની 1 ઘાત છે અને અહીંયા x ની 2 ઘાત છે, તો 2 અને 1 કરીશું એટલે x ની 3 ઘાત આપણને મળશે. તો એવી રીતે અહીંયા x ની 2 ઘાત છે અને અહીંયા x ની 2 ઘાત છે, તો x ની 2 ઘાત વત્તા x ની 2 ઘાત કરીશું તો આપણને x ની 4 ઘાત મળશે. તો આવી રીતે તમે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરી શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. થેન્ક યુ.